હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। તો આજે હું તમારી સાથે શેર કરવા માંગીશ એકદમ નવી જ રીતે ગુવાર ગટ્ટીનું શાક। તો આ શાક તમે ક્યારેય ખાધું પણ નહીં હોય અને બનાવ્યું પણ નહીં હોય, તો ચાલો એકદમ નવી જ રીતે બનાવવાનું શરૂ કરીએ। અને હા મિત્રો, આ અમારી ચેનલનો આજે પહેલો વિડીયો છે, તો અમારા વિડીયોને તમારા ગ્રુપમાં, ફેમિલીમાં, મિત્રોમાં ને શેર કરજો। અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો નહીં જ ભૂલતા। તો ચાલો આજે આપણે એકદમ નવી જ રીતે ગુવાર ગટ્ટીનું શાક બનાવવાનું શરૂ કરીએ। ચાલો તો મિત્રો, સૌથી પહેલાં આપણે તાજો ગુવાર ઉતારશું અને ગટ્ટી બનાવવા માટે મેં કઢાઈ લીધી છે, એમાં 1 ચમચો તેલ નાખશું। બેસન લીધો છે 1 વાટકી, એડ કરશું। એકદમ ધીમા તાપે એને હલાવતું રહેવાનું છે, સહેજ બ્રાઉન કલર થાય ત્યાં સુધી એને હલાવતું રહેવાનું છે। લોટ શેકાઈ ગયો છે, હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું। ત્યાં સુધી આપણે કુકરમાં 3 ચમચા જેટલું તેલ એડ કરીશું શાકના વઘાર માટે। હવે આપણે લસણ પીસી લઈશું। આપણે શાકનો વઘાર લસણથી કરવાનો છે। હવે લસણ એડ કરશું। હવે તાજા ગુવારને આપણે પાણીથી ધોઈ લઈશું। હવે ગુવાર એડ કરીશ। વચ્ચે વચ્ચે આપણે ગુવારને હલાવતા રહીશું એટલે તળિયે બેસે નહીં। તો ગટ્ટી માટેનો લોટ ઠરી ગયો છે, એમાં અડધી ચમચી મરચું નાખશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, મીઠું, અડધી ચમચી હળદર, આવી રીતે મિક્સ કરી લઈશું। થોડું પાણી એડ કરીશું। પાણી નાખીને આવી રીતે મિક્સ કરશું। વચ્ચે વચ્ચે ગુવારને હલાવતા રહીશું એટલે તળિયે બેસે નહીં। હવે આપણે ગટ્ટી તૈયાર કરીશું, આવી રીતે તૈયાર કરશું। એકદમ હાથની મદદથી દબાવીને ગટ્ટી તૈયાર કરશું। ગટ્ટીનો લોટ થોડો કડક રાખવાનો છે, આવી રીતે મુઠિયા વળે આ રીતનો કડક લોટ રાખીને ગટ્ટી તૈયાર કરશું। હવે મસાલા એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, મરચું। હવે બરાબર મિક્સ કરી લઈએ। આવી રીતે હલાવતા રહેવાનું છે। થોડું પાણી એડ કરીશું, અડધો ગ્લાસ જેટલું। આપણી જે ગટ્ટી તૈયાર છે એને હવે ઉપર રાખી દઈશું। કુકરમાં ગટ્ટી નાખીને હવે પેક કરીશું। હવે ધીમે તાપે 4 સીટી થવા દેવાની છે। ચાર સીટી થઈ ગઈ છે। હવે શાકને નીચે ઉતારીને ચેક કરશું। હવે કુકર ખોલીને જોઈ લઈએ, આપનું ગુવાર ગટ્ટીનું શાક કમ્પ્લીટ તૈયાર છે। તો હવે ગરમા ગરમ ગુવાર ગટ્ટીના શાકને સર્વ કરીશું।